Hello students, in previous lecture we have discussed about some theory points of chapter number 3. So now we are moving with some other theory points. Let's start with first payoff table or payoff matrix. The arrangement of different payoff from different states of nature and act is known as payoff matrix or payoff table. હવે આની અંદર કેવું થાય કે ડિફરન્ટ જેટલા સ્ટેટ હોય નેચરના એ અલગ અલગ રીતે વર્ક કરતા હોય. કેવી રીતે કે જો જોઈએ એક એક્ઝામ્પલથી સમજીએ. ઇવેન્ટ અથવા સ્ટેટ ઓફ નેચર આપણી પાસે ત્રણ આપણે એક્ઝામ્પલ તરીકે લીધા છે: હેવી રેન, મોડરેટ રેન અને લેસ રેન. વધારે વરસાદ હોય, ઓછો વરસાદ હોય અને ઓછો એને કે વધારે ને એવી રીતે વરસાદ હોય. હવે આપણી પાસે ક્રોપ હોય rice, cotton and bajri. When there is heavy rain, at that time રાઈસનું જે પ્રોડક્શન જે આપણે લઈએ સૌથી વધારે આપણને મળે, બાકી કમ્પેરિઝનમાં કોટન ને બાજરી કરતાં. કોટનને વરસાદ હોય એટલો બધો થઈ જાય તો એ પાક ના ચાલે, અને બાજરીમાં બી સેમ છે. પછી જો મોડરેટ રેન જે હશે તો ત્યારે રાઈસને ઓછું થશે. શું કામ? રાઈસ હંમેશા પાણીની અંદર હોય, એને પાણી વધારે જોઈએ રાઈસને. આફ્ટર કોટન જે છે તો જો એને મોડરેટ રેન, વધારે વરસાદ નહીં અને ઓછો વરસાદ નહીં, મીડિયમ વરસાદ હશે તો કોટનનું પ્રોડક્શન વધારે લઈ શકાશે, અને બાજરીનું સેમ. આફ્ટર લેસ રેન, ઓછો વરસાદ હશે તો ચોખા નહીં થાય, રાઈસ નહીં થાય, અને કોટન ઓછા થશે, થાય એના કરતાં થશે પણ ઓછા થશે, પણ બાજરી છે સૌથી વધારે થશે ઓછા પાણીમાંથી. તો ધીસ ઇઝ પે ઓફ ટેબલ ઓર પે ઓફ મેટ્રિક્સ. આના ઉપરથી આપણે લીખવું પડે કે જેટલા આપણે સ્ટેટ ઓફ નેચર હોય બરોબર છે એ અલગ અલગ રીતે વર્ક કરતા હોય. નેક્સ્ટ આપણે જોઈએ regret table. Regret table is a selection of an act. We consider the gain, but sometimes we may measure loss or cost, and in such case the table is known loss or cost table. દર વખતે એવું નથી હોતું કે આપણને ગેઇન થતો તો પ્રોફિટ જ આપણને થાય. અમુક વાર આપણને ગેઇન બી થતો હોય, અમુક વાર આપણને લોસ બી થતો હોય. તો એના માટે જે ટેબલ બનાવવામાં આવે છે એ ટેબલને આપણે જે લોસ હતો તો કોસ્ટ ટેબલ બી આપણે કહી શકીએ. Now loss or cost is a negative gain. In a payoff table, we select a strategy which gives us a maximum payoff table. We select a strategy which gives us maximum payoff. If a loss table is given, we select the strategy with a low minimum loss or cost. હવે જો આ રિગ્રેટ ટેબલ આપણે બનાવશું, આના પરથી આપણને શું મળશે કે કઈ સ્ટ્રેટેજીમાં છે આપણને સૌથી ઓછો લોસ જાય છે. એના પરથી આપણે શું કરી શકીએ? ફાઇન્ડ કરી શકીએ ભાઈ આ પ્રોડક્ટ સાથે આપણે જવું જોઈએ. શું કામ? તો કે એની અંદર પ્રોફિટ ભલે નથી થતો પણ લોસ સૌથી ઓછો થાય છે. તો આના પછી આપણને શું મળશે આ સ્ટ્રેટેજી ઉપરથી? મિનિમમ લોસ અથવા તો મિનિમમ કોસ્ટ, કે કોસ્ટ ઓફ પ્રોડક્શન કોઈ પણ વસ્તુ બનાવવા માટે કેટલી કોસ્ટ જાય છે. તો એનું જો તમે કમ્પેરિઝન કરતા હોય, ઇફ યુ હેવ વન ઓર મોર પ્રોડક્શન યુનિટ વિથ યુ, ઇફ યુ હેવ વન ઓર મોર પ્રોડક્શન models with you, at that time you use that kind of table which through you can easily find which product have a less cost of production, which through you can increase your profit margin. Next, Maximin principle. According to the principle, the minimum payoff of each act is obtained from the payoff matrix and maximum of this minimum value is decided. હવે જે બી આપણે ટેબલ બનાવશું પેઓફ મેટ્રિક્સ, એની અંદરથી જે મેક્સિમમ હશે બરોબર છે એમાંથી મિનિમમ ડિસાઇડ કરીશું. સૌથી વધારે હોય એમાંથી ઓછું. પ્રેક્ટિકલી જ્યારે આપણે ઇમ્પ્લિમેન્ટ કરશું ત્યારે તો એની તરીકે વધારે ખબર પડશે. The act corresponding to this maximum value is regarded as the best act according to Maximin principle. હવે છે આ જે રહ્યો મેક્સિમમ વેલ્યુ જે છે એના રિગાર્ડિંગમાં જો કોઈ સૌથી બેસ્ટ પ્રિન્સિપલ હોય તો છે મેક્સિમિન પ્રિન્સિપલ. This is a pessimistic approach toward the selections of the act. આ છે પેસિમિસ્ટિક અપ્રોચ થ્રુ છે એ સિલેક્શન કરશે કોઈ પણ પ્રોડક્ટનું અથવા તો એક્ટનું. નેક્સ્ટ છે મેક્સિમિન પ્રિન્સિપલ. According to this principle, the maximum payoff different act re-obtained from this value, the maximum value is decided. મેક્સિમમ પેઓફ જે છે મેક્સિમેક્સ પ્રિન્સિપલ, એટલે મેક્સિમમ જેટલું પેઓફ હશે એમાંથી કોઈ પણ મેક્સિમમ સિલેક્ટ કરવું, એમાંથી જે વધારે છે એમાંથી સૌથી વધારે કયું છે. The act against this maximum value is the best act according to the Maximex principle. This approach is an optimistic approach toward the selection of the act. Same like a Maximin principle. એમાં જે રીતે અપ્રોચ જે છે એમાં પેસિમિસ્ટિક અપ્રોચ છે, તો અહીંયા છે ઓપ્ટિમિસ્ટિક અપ્રોચ છે કે અહીંયા છે સૌથી વધારે જે હશે જે એક્ટ એને વધારે સિલેક્ટ કરવામાં આવશે. નેક્સ્ટ જોઈએ હોર્વિચ પ્રિન્સિપલ. This is the most important principle.
Horwich principle can be interpreted as a comparison between the optimistic approach and maximum principle and the pessimistic approach of maximix principle. હવે આ જે છે એક કોમ્પ્રોમાઇઝ છે, બરોબર છે, બંને વચ્ચે એક બ્રિજ જેવું આપણે કહી શકીએ કે નહીં મેક્સિમેક્સ પ્રિન્સિપલ નહીં મેક્સિમિન પ્રિન્સિપલ, બંનેને કોરસ્પોન્ડિંગ કરી અને ચાલે છે. અકોર્ડિંગ ટુ ધીસ પ્રિન્સિપલ, coefficient of optimism is selected and it is multiplied by the maximum value of an act. જે કોએફિશિયન્ટ જે હશે, બરોબર, જે સિલેક્ટ કરેલું હશે ઓપ્ટિમિઝમ દ્વારા, એને મલ્ટીપ્લાય કરવાનું રહેશે કે એનાથી મેક્સિમમ વેલ્યુ ઓફ એક્ટ, જેટલી એક્ટની વેલ્યુ હશે મેક્સિમમ, એના દ્વારા છે મલ્ટીપ્લાય કરવામાં આવશે. નેક્સ્ટ છે લેપ્લેસ પ્રિન્સિપલ. ઇન ધીસ મેથડ ઇક્વલ પ્રોબેબિલિટી આર અસાઇન્ડ ટુ ડિફરન્ટ સ્ટેટ ઓફ નેચર. લેપ્લેસની અંદર શું થશે કે ઇક્વલ પ્રોબેબિલિટી, બધાને સરખી પ્રોબેબિલિટી છે અપ્લાય કરવામાં આવશે ડિફરન્ટ સ્ટેટ ઓફ નેચર, બધા જાતના જેટલા સ્ટેટ ઓફ નેચર હશે એને. ઇન અધર વર્ડ્સ, ધ એવરેજ પે ઓફ ઓર ડિફરન્ટ એક્ટ આર ફાઉન્ડ આઉટ. આના દ્વારા આપણને છે એક એવરેજ પે ઓફ મળશે લેપ્લેસ પ્રિન્સિપલ દ્વારા. ધીસ એક્ટ for which the average payoff is maximum is selected as the best act according to this principle. હવે જેનું એવરેજ જે આપણે ફાઇન્ડ કરેલું હશે એવરેજ પેઓફ, એમાંથી જે વસ્તુ સૌથી વધારે હશે, જે આપણું જે એક્ટ જે છે એને છે સૌથી બેસ્ટ એક્ટ ગણવામાં આવશે અકોર્ડિંગ ટુ ધીસ પ્રિન્સિપલ. This all the points of theory we are calculating a practical portion. At that time you easily understand what I mean to say. Next, maximax regret, minimax regret, sorry. And this criterion a regret table or opportunity loss table is prepared. હવે આના માટે છે આ ક્રાઇટેરિયા અથવા તો રિગ્રેટ ટેબલ આપણે એને કહી શકીએ અથવા તો એને ઓપોર્ચ્યુનિટી લોસ ટેબલ આપણે એને કહી શકીએ, એ છે પ્રિપેર કરવામાં આવે છે ફોર કન્સ્ટ્રક્ટિંગ એન ઓપોર્ચ્યુનિટી લોસ ટેબલ ફ્રોમ ધી ગિવન પે ઓફ ટેબલ. ધ પે ઓફ each act for a state of nature is subtracted from the highest payoff of the state of nature. હવે આની અંદર કેવી રીતે થશે, જે તમને સ્ટેટ આપેલો હશે, બરોબર છે, અથવા તો સમજી લો કે તમને હેવી રેન આપેલું છે સ્ટેટની અંદર, સ્ટેટ ઓફ નેચર અથવા તો ઇવેન્ટમાં, તો હેવી રેન જે રહ્યું એમાં સૌથી હાઈએસ્ટ ક્યુ છે એ રોની અંદર, જે હાઈએસ્ટ હશે એમાંથી બાકી બધી વસ્તુ માઇનસ કરવાની, એટલે તમને તમારું મિનિમેક્સ રિગ્રેટ અથવા તો રિગ્રેટ ટેબલ અથવા તો ઓપોર્ચ્યુનિટી લોસ ટેબલ તમને મળે તમારું. સિમિલરલી, value are obtained for each state of nature are different at, it is the obvious that no value is regrettable will be negative. આની અંદર છે એક બી વેલ્યુ નેગેટિવ નહીં આવે. શું કામ? તો કે જે વસ્તુ હાઈ છે, જે વસ્તુ મોટી છે આખી રોની અંદર, એમાંથી જ આપણે બાકી બધી વસ્તુ માઇનસ કરવાની. એટલા માટે કોઈ વસ્તુ નેગેટિવમાં આવે એવો કોઈ સવાલ જ નથી રહેતો. After preparing regret table, the maximum regret or opportunity loss of each act is found out. The act with minimum of all maximum opportunity losses is the best act according to minimax regret criterion. હવે જે સૌથી વધારે છે એમાંથી તમે જે માઇનસ કરેલી છે નાની નાની વસ્તુ, હવે એમાંથી જે સૌથી ઓછું છે એને છે આપણે કેલ્ક્યુલેટ કરીને ચાલશું. Decision making under uncertainty when probabilities of different state of nature are given. Different state of nature ની આપણને છે અનસર્ટનિટીની આપણને પ્રોબેબિલિટી કે આપેલી હોય એની માટે આપણે કેટલું આપણી પાસે છે. Sometimes it is possible to estimate that probabilities of different state of natures using the probabilities. The best act can be obtained by any one of the following criteria. આપણને નીચે ત્રણ અલગ અલગ ટાઈપ આપેલા છે. First one is expected monetary value criterion, આપણે એને EVMP કહીએ છીએ. Second, expected opportunity loss criterion, EOL, and third one is expected value of perfect information, EVPI. ત્રણ શું છે, કેવી રીતે ફાઇન્ડ થશે, બધું પ્રેક્ટિકલમાં તો જોશું. આજે આપણે ઇન ડિટેલ એક એક પોઈન્ટને આપણે જોશું. ફર્સ્ટ, expected monetary value, EVM criterion. This is a very commonly used method of decision making. આ છે સૌથી વધારે કોમન છે યુઝ કરવા માટે મેથડ. In this method, probabilities are assigned for different state of nature. હવે આની અંદર જે પ્રોબેબિલિટી જે છે એ ડિફરન્ટ સ્ટેટને છે અપ્લાય કરવામાં આવે છે. This can be done by using past experience or by intuitions. પાસ્ટ એક્સપિરિયન્સના બેઝ ઉપર પણ છે એક્સપેક્ટેડ મોનિટરી વેલ્યુ જે છે ક્રાઇટેરિયન જે છે એને તમે ફાઇન્ડ કરી શકો છો. A payoff matrix is obtained for different acts and different state of nature. Next, the expected monetary value for each act
is then found out, expected monetary value of any act is the sum of product of payoff and the corresponding probability of the state of nature. જે બી આપણને મળશે પે ઓફ મેટ્રિક્સ દ્વારા, જો પે ઓફ મેટ્રિક્સ એની તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એ બનાવતા આપણને આવડવું જોઈએ. પ્રેક્ટિકલમાં હમણાં આપણે શીખીશું પે ઓફ મેટ્રિક્સ, હાઉ વી કેન પ્રિપેર ધ ટેબલ ઓફ પે ઓફ મેટ્રિક્સ. તો એની અંદર જે ડિફરન્ટ પ્રોબેબિલિટી જે એની રહી સ્ટેટ ઓફ નેચરની ડિફરન્ટ હશે બાકી કરતાં. અહીંયા આપણને ફોર્મ્યુલા આપેલું છે, એક્સપેક્ટેડ મોનિટરી વેલ્યુ હાઉ વી કેન ફાઇન્ડ સિગ્મા પે ઓફ ith act and jth act into probability of jth act. આપણને ફોર્મ્યુલા આપેલી છે સિગ્મા OIJ into PJ. આ ફોર્મ્યુલા આપણે યાદ રાખવી પડશે. નેક્સ્ટ, expected opportunity loss. For a state of nature, the opportunity loss of different acts can be found out by subtracting the payoff of each act from the maximum payoff of the state of nature. ઓપોર્ચ્યુનિટી લોસ કેવું થશે કે જે મેક્સિમમ પે ઓફ આપણું હશે સૌથી વધારે, એમાંથી આપણે બાકીની વસ્તુ આપણે માઇનસ કરવી પડશે. ધ એક્સપેક્ટેડ ઓપોર્ચ્યુનિટી લોસ ઇઝ ડિફાઇન્ડ એઝ, એક્સપેક્ટેડ ઓપોર્ચ્યુનિટી લોસ છે ડિફાઇન એઝ થાય છે, મીન્સ કે આપણને એને ફોર્મ્યુલા અહીંયા આપેલી છે. એક્સપેક્ટેડ ઓપોર્ચ્યુનિટી લોસ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા LIJ ઇન્ટુ PJ. આ PJ સેમ અહીંયા છે, પ્રોબેબિલિટી ઓફ જે સ્ટેટ ઓફ નેચર અહીંયા આવી જશે, અને જે LIJ જે હતું એ શું થઈ જશે, આઈ આપણું છે એ એક્શન છે ને જે આપણું સ્ટેટ ઓફ નેચર છે ઓપોર્ચ્યુનિટી લોસ, ઓપોર્ચ્યુનિટી લોસ આપણો. નેક્સ્ટ આપણે જોઈએ એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ પરફેક્ટ ઇન્ફોર્મેશન્સ EVPI. The expected value of perfect information is the difference between expected payoff with perfect information and expected maximum payoff of uncertainty EVM. એક્સપેક્ટેડ મોનિટરી વેલ્યુ આપણે કહી શકીએ ક્રાઇટેરિયા. બે વચ્ચેનો જે ડિફરન્સ આવશે EMV અને EPPI નો, મીન્સ કે એક્સપેક્ટેડ પે ઓફ વિથ પરફેક્ટ ઇન્ફોર્મેશન, એ અને એક્સપેક્ટેડ મોનિટરી વેલ્યુ જે હતું એને બે વચ્ચેનો જે ડિફરન્સ જે આવશે એ આપણું થશે એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ પરફેક્ટ ઇન્ફોર્મેશન. The maximum payoff of each state of nature is multiplied by the probability of the state of nature. મેક્સિમમ પે ઓફ જે હશે બરોબર છે સ્ટેટ ઓફ નેચર જેટલું હશે એની સાથે મલ્ટીપ્લાય થશે, then total of this expected payoff gives the expected payoff with perfect information. એમાંથી જે એક્સપેક્ટેડ જે પે ઓફ હશે એને આપણે છે એક્સપેક્ટેડ પે ઓફ વિથ પરફેક્ટ ઇન્ફોર્મેશન આપણે એને કહી શકીએ. અહીંયા આપણને એની ફોર્મ્યુલા આપેલી છે, સિમ્પલ ફોર્મ્યુલા છે, આગળ બી આપણે જોઈ ગયા કે EMV અને EPPI જે છે બંને વચ્ચેનો જે ડિફરન્સ છે એ આપણું આ EVPI થશે. તો એની ફોર્મ્યુલા સેમ છે, EVPI ઇઝ ઇક્વલ ટુ EPPI લેસ EMV. In fact, EVPI is the amount a person can spend in obtaining perfect information. હવે તમે કહી શકો EVPI જે છે બરોબર છે એક અમાઉન્ટ છે કે જે કોઈ પણ વ્યક્તિ છે એ સ્પેન્ડ કરી શકે કેના માટે, કોઈ પરફેક્ટ ઇન્ફોર્મેશન મેળવવા માટે. If you want a information regarding anything at that time, which amount you pay or spend, this called the EVPI. So આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ. થેન્ક યુ વેરી મચ.